સો કેલિબ્રેશન ટૂંકમાં આપણે વાત કરીએ તો કેલિબ્રેશનથી તમે ઇન્સ્ટ્રુમેન્ટની જે કન્સિસ્ટન્સી છે મેજરમેન્ટમાં એ જાણી શકો છો. એના પછી આપણે એરર વિશે વાત કરીએ કે એરર શું છે, કે એરર ઇઝ અ સિમ્પલી અ ડિફરન્સ બિટવીન મેજર્ડ વેલ્યુ ટુ ધ ટ્રુ વેલ્યુ, રાઈટ? અને કેટલા પ્રકારની હોય છે અને કેવી રીતે ઉદ્ભવે છે. ધેર વેર ટુ ટાઈપ્સ ઓફ એરર, સિસ્ટમેટિક એન્ડ રેન્ડમ એરર. પછી આપણે મેથડ્સ ઓફ મેજરમેન્ટ જોઈ હતી, જેમાં ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ મેથડ છે. કે ડાયરેક્ટમાં આપણે સીધું જે મેજરિંગ ડિવાઇસ છે એને શું કરીએ છીએ કે અનનોન લેન્સ સાથે કમ્પેર કરીએ છીએ અને સીધું જ આપણને રીડિંગ મળે છે. એમાં કોઈ વચ્ચે મેનિપ્યુલેશન કરવાનું હોતું નથી. અને ઇનડાયરેક્ટ મેથડની અંદર આપણે એક્ઝામ્પલ લીધું હતું વોલ્ટેજનું છે, પછી સ્ટ્રેન ગેજનું ઉદાહરણ લીધું, સાઇન બારને લીધું હતું, કે જેમાં આપણે મેજર તો કરીએ છીએ પણ મેજર કરેલી ક્વોન્ટિટીને આપણે ફોર્મ્યુલા વડે અથવા ઇલેક્ટ્રિકલ ઇક્વેશન વડે આપણે એને કન્વર્ટ કરીએ છીએ અને પછી આપણને એકચ્યુઅલ રીડિંગ મળે છે, રાઈટ? સો ઇટ્સ કોલ્ડ ઇનડાયરેક્ટ મેથડ્સ. આફ્ટર ધેટ we have discussed the standards, right? Now, without standard, you cannot measure any quantity. કહેવાનો મતલબ એવો છે કે તમે જ્યારે ડિસ્ટન્સ માપો છો તો ડિસ્ટન્સનો એકમ હોવો જરૂરી છે. કંઈ પણ તમે વસ્તુ માપશો, ઇટ મસ્ટ બી રિકોગ્નાઇઝ ઓર સપોર્ટેડ બાય ધ યુનિટ્સ, રાઈટ? ડિસ્ટન્સ છે કિલોમીટરમાં હોય, વજન કિલોગ્રામમાં હોય, સમય સેકન્ડ્સમાં, મિનિટમાં કે કલાકમાં હોય. એટલે કંઈ પણ મેજરમેન્ટ કરશો દેટ હેઝ ટુ બી સમ યુનિટ, રાઈટ? હવે યુનિટની તમે વાત કરો તો યુનિટમાં શું હોય? સ્ટાન્ડર્ડ હોવા જરૂરી છે. એને સમજવા પ્રયત્ન કરીએ. સ્ટાન્ડર્ડ મતલબ કેટલું અંતર 1 મીટર કહેવું. તો જે ઇન્ટરનેશનલ જે બધા કન્ટ્રી છે આપણે એ બધા ભેગા થઈને જે નક્કી કરેલું છે કે 1 મીટર એટલે આટલું અંતર, પછી આપણે એને શું કરી સ્વીકારી લીધું અને એના આધારે આપણે શું કરીએ છીએ? મેજરમેન્ટ કરીએ છીએ. સો દેટ ફિક્સ ડિસ્ટન્સ, ડિસાઇડેડ ડિસ્ટન્સ ઇઝ કોલ્ડ સ્ટાન્ડર્ડ. એવી રીતે લેન્થ માટે પણ છે, ટાઈમ માટે પણ છે, ટેમ્પરેચર માટે પણ છે. સો સ્ટાન્ડર્ડ ઇઝ simply defined as something that is set up and established by authority as a rule. એટલે નક્કી કર્યું એકવાર ભાઈ આને આ કહેવું, એ પ્રમાણે આપણે શું કરીએ છીએ? મેઝરમેન્ટ કરીએ છીએ. તો લેન્થના આપણે 2 સ્ટાન્ડર્ડ જોયા હતા, લાઇન સ્ટાન્ડર્ડ અને એન્ડ સ્ટાન્ડર્ડ. લાઇન સ્ટાન્ડર્ડ એટલે કે ડિસ્ટન્સ બિટવીન ટુ લાઇન્સ, કે બે ફિક્સ કરેલી લાઇન હોય એની વચ્ચેનું જે અંતર છે એને શું કહેવાય? લાઇન સ્ટાન્ડર્ડ કહેવાય. હવે આપણી પાસે 2 પ્રકારના સ્ટાન્ડર્ડ છે, એક તો મેટ્રિક છે અને બીજું છે બ્રિટિશ અથવા ઇંગ્લિશ છે. ઓકે, તો મેટ્રિકમાં આપણે ડિસ્ટન્સ મીટરમાં માપીએ છીએ અને ઇંગ્લિશની અંદર ડિસ્ટન્સ જે છે એ યાર્ડની અંદર માપીએ છીએ. તો આપણને બાજુની ફિગરમાં આપણે ચેક કર્યું તો કે ભાઈ 1 યાર્ડ એટલે કેટલું થાય? તો કે ભાઈ આ જે સ્ટાન્ડર્ડ જે બહાર મૂકેલો છે એના જે આ 2 પ્લગ લગાવેલા છે, રાઉન્ડ પ્લગ, એની 2 વચ્ચેનું જે ડિસ્ટન્સ ફિક્સ એ લોકોએ કર્યું છે 36 ઇંચ, એને 1 યાર્ડ કહેવું. સિમિલરલી ફોર મેટ્રિક સાઇડ વી ડિફાઇન 1 મીટર, કે ભાઈ આવો એચ આકારનો સળિયો છે કે જેની ઉપર મેં તમને સમજાવ્યું હતું કે ભાઈ જે 2 ડિસ્ટન્સ નક્કી કરેલા છે, 2 લાઈનો દોરી છે અને જે 2 લાઈનો વચ્ચેનું અંતર છે એને 1 મીટર કીધું છે. ધેર ઇઝ ઓલ્સો રિલેશન બિટવીન 1 મીટર વિથ ધ બ્રિટિશ સિસ્ટમ, કે આપણે કभी 1 મીટર બરાબર 3 ફૂટ સમજીએ છીએ. સો ધીસ વેર ધી લેન્થ સ્ટાન્ડર્ડ. ઓકે, અને છેલ્લે વી આર ડિસ્કસિંગ અબાઉટ ધી વેવલેન્થ સ્ટાન્ડર્ડ, રાઈટ? સાથે સાથે આપણે શું ડિસ્કસ કરેલું? એન્ડ સ્ટાન્ડર્ડ. હવે ડિસ્ટન્સ માપવું હોય તો 2 લાઈન વચ્ચે પણ માપી શકાય અને 2 એન્ડ વચ્ચે પણ માપી શકાય. અહીંયા શબ્દ એન્ડનો મતલબ એવો કરવાનો છે એટલે કે 2 ફ્લેટ સરફેસીસ. માની લો કે ઘરની અંદર, રૂમની અંદર, લિવિંગ રૂમમાં 2 દિવાલો છે સામસામે પેરેલલ, તો 2 વચ્ચેનું તમે અંતર માપો છો. બેઝિકલી એ ડિસ્ટન્સ કોની વચ્ચે છે? 2 દિવાલો વચ્ચે છે જે ફ્લેટ છે, પેરેલલ છે. સો ઇટ ઇઝ કોલ્ડ એન્ડ્સ, રાઈટ? સો ડિસ્ટન્સ ઓર લેન્થ હેવિંગ 2 સ્ટાન્ડર્ડ, લાઇન સ્ટાન્ડર્ડ એન્ડ એન્ડ સ્ટાન્ડર્ડ. આપણી પાસે જે કંપાસ બોક્સમાં સ્કેલ છે, વર્નિયર કેલિપર છે, એ બધા શું છે? લાઇન સ્ટાન્ડર્ડ છે. એના ઉપર ગ્રેજ્યુએશન દોરેલા છે, કાપા પાડેલા છે. કાપા શું છે? એક પ્રકારની લાઇન છે. તો 2 લાઇન વચ્ચેનું જે અંતર આપણને ખબર પડે છે એના ઉપરથી આપણે નક્કી કરીએ છીએ કે આનું ડિસ્ટન્સ આટલું છે. પણ તમે માઇક્રોમીટર પકડશો તો માઇક્રોમીટરમાં આપણે ડાયામીટર કેવી રીતે માપીએ છીએ? કે ભાઈ સ્પિન્ડલ છે અને એન્વિલની વચ્ચે જે ડાયામીટર ગ્રીપ કર્યો છે, તો 2 એન્ડ વચ્ચે તમે ડિસ્ટન્સ શું કર્યું? પિકઅપ કર્યું. તો ધેટ રિફર્ડ એઝ અ એન્ડ સ્ટાન્ડર્ડ, રાઈટ? લાસ્ટલી વી વર ડિસ્કસિંગ અબાઉટ ધી વેવલેન્થ સ્ટાન્ડર્ડ. હવે લાઇન સ્ટાન્ડર્ડ, લેન્થ સ્ટાન્ડર્ડ જે હતા એ બધા મટીરિયલમાંથી બનેલા છે. સમય સાથે મટીરિયલમાં શું થાય? બદલાવ આવે છે. એટલે એમ કહી શકાય કે જે નમૂનો નક્કી કર્યો છે એઝ અ સ્ટાન્ડર્ડ, વન એન્ડ ઓનલી વન, it gets changed over the period of time. So scientists and engineers were looking for some different standard which cannot be changed with respect to time and place and environment, right? So wavelength એ એમાંનું એક સ્ટાન્ડર્ડ છે. એટલે કે કહી શકાય કે બલ્બને તમે ગરમ કરો ને એમાંથી જે પ્રકાશ નીકળે છે એની જે વેવલેન્થ છે એ કેટલી વેવલેન્થ કાઉન્ટ કરીએ તો 1 મીટર થાય. તો સાયન્ટિસ્ટ હેડ ફાઇન્ડ આઉટ ક્રિપ્ટોન 86 આઇસોટોપ છે. આ શું છે? રેડિયેટિવ મટીરિયલ છે જેનાથી શું થાય છે? કિરણો ઉત્સર્જિત થાય છે. એને તમે ગરમ કરો એટલે એને શું થાય? પ્રકાશ આવે. એને જે વેવલેન્થ છે, that wavelength having this much length, right? 1630736. તો આટલી વેવલેન્થ થાય ત્યારે
એ જે ડિસ્ટન્સ ડેવલપ થયું એ ડિસ્ટન્સને શું કીધું છે 1 મીટર કીધું છે. હવે આ વેવલેન્થ સ્ટાન્ડર્ડ કેમ આવ્યું અથવા એને કે લાઇટ સ્ટાન્ડર્ડ પણ કહીએ છીએ તો એનું રીઝન શું છે? ધીસ સ્ટાન્ડર્ડ ઇઝ ડઝ નોટ અફેક્ટેડ બાય ટાઈમ, ટેમ્પરેચર, હ્યુમિડિટી ઓર એની અધર ફેક્ટર, રાઈટ? એટલા માટે કહી શકાય કે આને તમે રિપ્રોડ્યુસ કરી શકો, કોઈ પણ જગ્યાએ તમે એને બનાવી શકો છો અથવા તો ફરીથી એને ટેસ્ટ કરી શકો છો. સો ધીસ ઇઝ વાય ઇટ ઇઝ વાઇડલી યુઝ નાવડેઝ. મટીરિયલ ઉપરથી જે બનાવેલા સ્ટાન્ડર્ડ છે એમાં ઘસારો પડી શકે છે, પણ જ્યારે વેવલેન્થ સ્ટાન્ડર્ડ છે એને જે પ્રકાશ છે એના કોઈ અસર થતી નથી, સમયની, હ્યુમિડિટીની કે ટેમ્પરેચરની, ઇવન પ્રેશરની પણ. એટલે કોઈ પણ જગ્યાએ તમે એને રિપ્રોડ્યુસ કરી શકો છો, રાઈટ? સો ધીસ ઇઝ વેવ સ્ટાન્ડર્ડ. નાઉ લેટ્સ ટોક અબાઉટ વોટ ઇઝ ટાઈપ્સ ઓફ સ્ટાન્ડર્ડ. સ્ટાન્ડર્ડ હોય, હમણાં વાત કરી કે ભાઈ 1 મીટરનો જે સળિયો છે એચ આકારનો, રાઈટ, ફ્રાન્સની અંદર મૂકેલો છે, તો એ શું સળિયો બધા એને યુઝ કરી શકે? નો, ઇટ ઇઝ ઓનલી વન ઓફ ધીસ કાઇન્ડ. એટલે એના પ્રકારનો એક જ જેવો છે, બીજો બનાવી શકાય નહીં, રાઈટ? ધેટ્સ વાય ઇટ ઇઝ રિફર્ડ એઝ પ્રાઇમરી સ્ટાન્ડર્ડ. ઓકે, સો પ્રાઇમરી સ્ટાન્ડર્ડનો મતલબ એવો થાય છે કે જે લેન્થ માટે અથવા તો મેઝરમેન્ટ માટે બનાવેલો છે, જે એક જ છે અને હાઈ સિક્યોરિટીમાં રાખેલો છે, સ્ટ્રિક્ટ એન્વાયરમેન્ટમાં રાખેલો છે, રાઈટ? સો they are not being used for direct measurement. They are called primary. માત્ર એક જ છે જેને નક્કી કરેલો છે ભાઈ આ સળિયાની બે લાઈનો વચ્ચે જે અંતર છે એ 1 મીટર છે, તો આ જે સ્ટાન્ડર્ડ છે, આ જે સ્પેસિમેન છે એ એક જ છે, પહેલો જ છે, એટલે એને નામ પાડ્યું છે પ્રાઇમરી, જેના ઉપરથી બાકીના સ્ટાન્ડર્ડ ડેવલપ કરેલા છે. તો દુનિયામાં આવું એક જ હોય છે અને સ્પેસ લેબોરેટરીમાં કંટ્રોલ એન્વાયરમેન્ટમાં રાખવામાં આવે છે. એ ડાયરેક્ટલી ઉપયોગ થતો નથી મેઝરમેન્ટ માટે, રાઈટ? સો દેટ્સ વાય દે આર કોલ્ડ પ્રાઇમરી સ્ટાન્ડર્ડ્સ. વન્સ ઇન અ 10 or 20 years, કે 10 વર્ષ થાય કે 20 વર્ષ થાય ત્યારે એક વખતે કાઢવામાં આવે છે બહાર, અને એનો ઉપયોગ શાના માટે થાય છે કે જે સેકન્ડરી સ્ટાન્ડર્ડ છે એને કમ્પેર કરવા માટે વપરાય છે. આ પ્રાઇમરી સ્ટાન્ડર્ડ. હવે સેકન્ડરી એટલે કે બીજા સ્થાને. હવે પ્રાઇમરી સ્ટાન્ડર્ડ છે એ એક જ છે, ઇટ ઇઝ ઓનલી વન. It is only one, right? So we cannot afford to have only one. એટલે એના જેવી ડુપ્લિકેટ કોપી બનાવેલી છે. ડુપ્લિકેટ કોપી પણ કેટલી છે? લિમિટેડ છે. This is referred as secondary standard, which are kept at different location across the world, right? Still they are called secondary because why? They are true copy. એમ કહી શકાય કોપી છે પ્રાઇમરી સ્ટાન્ડર્ડ. આ શેના માટે કોપી બનાવવી પડે કે બની કારણ એવું હોઈ શકે કે ભાઈ કદાચ એવું બને કે કોઈ ઘટના ઘટે અને જ્યાં પ્રાઇમરી સ્ટાન્ડર્ડ રાખેલું છે એ ડિસ્ટ્રોય થઈ જાય નેચરલ કેલેમિટીના કારણે, તો એઝ અ બેકઅપ પ્લાન તરીકે આ શું કરેલી છે? સેકન્ડ કોપી બનાવેલી છે. ધેટ્સ વાય ઇટ ઇઝ રિફર્ડ એઝ સેકન્ડરી સ્ટાન્ડર્ડ. દે આર ફ્યુ કોપીઝ. સો 1000 કોપી નથી, લિમિટેડ કોપી હોય છે અને એક્રોસ ધ વર્લ્ડ એ મૂકેલી હોય છે. સો દે આર સિમ્પલી ટ્રુ કોપી ઓફ પ્રાઇમરી સ્ટાન્ડર્ડ. નાઉ ચેન્જ ઇન ધ લેન્થ ઓફ સેકન્ડરી સ્ટાન્ડર્ડ્સ. સેકન્ડરી સ્ટાન્ડર્ડ આર કમ્પેર્ડ વિથ ધ પ્રાઇમરી સ્ટાન્ડર્ડ એટ સમ સ્પેસિફિક ઇન્ટરવલ. એટલે કે આ જે સેકન્ડરી સ્ટાન્ડર્ડ છે એને થોડો સમય થાય એટલે પ્રાઇમરી સ્ટાન્ડર્ડ સાથે શું કમ્પેર કરવામાં આવે છે અને મેચ કરવામાં આવે છે. કોઈ વેરિએશન તો નથી ને ડિસ્ટન્સમાં હોય કે બીજો કોઈ વજનનો કોઈ જો સ્ટાન્ડર્ડ હોય તો વજનમાં કોઈ ફરક તો નથી ને, એ ચેક કરવામાં આવે. નાઉ એના પછી જે ટર્સરી એટલે કે ત્રીજા નંબરનું સ્ટાન્ડર્ડ, ધીઝ આર ધ કોપીઝ ઓફ સેકન્ડરી સ્ટાન્ડર્ડ. એટલે એમ કહી શકાય કે જે બીજા નંબરની જે સ્ટાન્ડર્ડ હતી એની આ પાછી કોપી છે, and they are mainly used for reference and comparison with the working standard. કે વર્કિંગ સ્ટાન્ડર્ડ જે ચોથા સ્થાને આવે છે એના સાથે કમ્પેર કરવા માટે વપરાય છે. હવે આ હોય છે કે તો દરેક દેશની જે નેશનલ ફિઝિકલ લેબોરેટરી હોય એની અંદર મૂકેલું હોય છે. એટલે એમ કહી શકાય કે આ દેશનું વ્યક્તિગત સ્ટાન્ડર્ડ છે. વ્યક્તિગત મતલબ પોતાના માટે બનાવેલું એક સ્ટાન્ડર્ડ છે, જે શું છે? રેપ્લિકા છે સેકન્ડ સ્ટાન્ડર્ડની. નાઉ વર્કિંગ સ્ટાન્ડર્ડ, ધીઝ આર ધ ઓલ્સો વન કાઇન્ડ ઓફ લાઇન સ્ટાન્ડર્ડ બટ મેડ આઉટ ઓફ મચ ઇકોનોમિક મેટલ. એટલે કે સસ્તા મટીરિયલમાંથી બનાવેલું હોય છે. જે પ્રાઇમરી સ્ટાન્ડર્ડ શું હોય છે? પ્લેટિનિયમ, રોડિયમ મટીરિયલમાંથી બનાવેલું છે, જે મોંઘું છે. જ્યારે વર્કિંગ સ્ટાન્ડર્ડ નોર્મલ એલો સ્ટીલમાંથી બનાવે છે. દે આર યુઝડ એટ વર્કશોપ એન્ડ અધર મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઓર જે લેબોરેટરી છે એમાં ડાયરેક્ટલી એ કમ્પેરિઝન માટે વપરાય છે. તો 4 પ્રકારના સ્ટાન્ડર્ડ હોય છે: પ્રાઇમરી સ્ટાન્ડર્ડ, સેકન્ડરી, ટર્શરી અને વર્કિંગ સ્ટાન્ડર્ડ. તો સમજવું પડે કે પ્રાઇમરી એ યુનિક જ હોય, એના જે ડુપ્લિકેટ કોપી ના બનાવી શકે. સેકન્ડરી સ્ટાન્ડર્ડ શું છે? બેકઅપ તરીકે જો પ્રાઇમરી સ્ટાન્ડર્ડ ડિસ્ટ્રોય થઈ જાય ફોર એક્ઝામ્પલ, તો એના માટે એ શું રખેલું છે? બનાવેલી છે. અને એનો ઉપયોગ શું થાય છે? ટર્શરી સ્ટાન્ડર્ડ સાથે કમ્પેરિઝન કરવા માટે વપરાય છે. મેટ્રોલોજી સબ્જેક્ટ આપણે ભણતા હોય અને મેઝરમેન્ટ કરતા હોય ઇન્ડસ્ટ્રીમાં, તો આ જે છે સરફેસ પ્લેટ, એ બહુ અગત્યનો ટર્મ છે, એ જાણવો જરૂરી છે. પિક્ચરમાં તમે જુઓ કે અહીંયા એક એન્જિનિયર છે, સરફેસ પ્લેટ જોડે ઊભા છે અને 2 ઇમેજ આપેલી છે. Now it is made from 2 material basically. One is cast iron or simply granite.
Why these two materials are used? Why we are not using wood? Why we are not using the mild steel? Let me explain. First, surface plate is a flat product, right? You can say flat છે એકદમ સ્મૂથ પણ હોય છે અને ફ્લેટ પણ હોય છે, સીધી હોય છે. સો ઇટ ઇઝ યુઝ એઝ અ રેફરન્સ સમજવા આપણે પ્રયત્ન કરીએ. હું માની લો કે તમને કહું ભાઈ તમારી ઊંચાઈ કેટલી છે, તો આપણે મીટર પટ્ટીથી ઊંચાઈ માપવાનું શરૂ કરીશું, તો પગથી 0 0 સેટ કરીશું અને માથા સુધી મીટર પટ્ટીને એક્સટેન્ડ કરીશું અને ત્યાં લેવલ કરીને માપી લઈશું કે તમારી ઊંચાઈ આટલી છે. સો હાઇટ ઇઝ ઓલવેઝ મેજર ફ્રોમ ધ બોટમ ટુ ટોપ સાઇડ. તો પગ છે જે ફ્લોરિંગ ઉપર તમે ઊભા છો એ આપણું રેફરન્સ છે અને 0 0 ત્યાં સેટ કર્યો છે. એવી રીતે મેજરમેન્ટમાં જ્યારે સેટિંગ કરવાનું, મેજરમેન્ટ કરવું હોય પ્રિસાઇઝ મેજરિંગ ઇન્સ્ટ્રુમેન્ટથી, તો વર્કપીસ પણ તમારે એ રાખવો પડે અને જે મેજરિંગ ડિવાઇસ છે એ પણ તમારે શું કરવું પડે, અહીંયા સેટ કરવું પડે. એટલે બંને માટે કોમન રેફરન્સ મળવો જોઈએ. રેફરન્સ ઊંચો નીચો ના ચાલે. તમે કહો આપણા ઘરમાં ટેબલ હોય, આપણે સ્ટડી ટેબલ એના ઉપર કરીએ તો ના ચાલે. એ ટેબલ છે એ વુડનું બનેલું છે, એ પ્યોર પરફેક્ટલી સ્મૂથ અને ફ્લેટ ના હોય. ફ્લેટ શબ્દ બહુ અગત્યનો છે. ફ્લેટ હોવું એટલે સીધું હોવું, જેમાં ઉબડ ખાબડ સરફેસ ના હોય અને ઊંચી નીચી ના હોય, જેથી કરીને તમે જે પણ મેજર કરશો એનું કોમન રેફરન્સથી તમે મેજર કરી શકો છો. હવે પ્રશ્ન આવ્યો કે કાસ્ટ આયર્ન અને ગ્રેનાઇટનું જ કેમ હોય? કાસ્ટ આયર્ન અને ગ્રેનાઇટ છે હાર્ડ મટીરિયલ છે. હાર્ડ મટીરિયલને તમે શું કરી શકો? ફિનિશિંગ મશીનિંગ સારું કરી શકો છો. બીજું, એના ઉપર કોઈ કોમ્પોનન્ટ પડે, ભૂલથી કઈ વસ્તુ પડે, હાર્ડ છે એટલે શું થશે? ચીપ ઓફ થઈ જશે. ચીપ ઓફ એટલે ધારો કે હું કંઈ પછાડું, આપણે ઘરમાં ટાઇલ્સ હોય છે એમાં કોઈ વસ્તુ પછડાય તો શું થાય? એ નાનકડો ખાડો પણ એટલું મટીરિયલ રિમૂવ થઈ જાય. પણ જો એની જગ્યાએ જો સ્મૂથ અથવા તો માઇલ્ડ મટીરિયલથી બનેલું હોય કે માઇલ્ડ સ્ટીલ છે, સોફ્ટ મટીરિયલથી બનેલું, તો ત્યાં શું પડશે? ખાડો પડી જાય. હવે સરફેસ ઉપર ખાડો ચાલે નહીં. ખાડો એટલે મતલબ દબાણ, આપણે કે ડિમ્પલ પડી ગયું, રાઈટ? એવું ના ચાલે. ઇટ હેઝ ટુ બી રિમેન સ્મૂથ એન્ડ સ્ટ્રેટ. That's why it is made from cast iron material. These surface plates are widely used in a quality control room where the marking and measuring carry out, right? તમારે ધારો કે એક બ્લોક છે, આ બ્લોકને મશીનિંગ કરવું છે, તો આ રેફરન્સથી 10 mm એ શું કરવું છે? મશીનિંગ કરીને ઉપરનો ભાગ શું કરવો છે? રિમૂવ કરવો છે, રાઈટ? સો ધીસ બોટમ મસ્ટ બી અ રેફરન્સ. તો આ વર્કપીસ અને તમારી પાસે જે હાઇટ ગેજ આવે છે માર્કિંગ કરવા માટે, એ બંને શું હોય? કોમન રેફરન્સ ઉપર હોય છે. ત્યારે જ તમે 10 mm એક્ઝેક્ટલી કરી શકો. સો ટુ હેવ અ કોમન રેફરન્સ ફોર વર્કપીસ એઝ વેલ એઝ મેઝરિંગ ડિવાઇસ, યુ મસ્ટ હેવ સમ મિકેનિઝમ. તો સરફેસ પ્લેટ શું છે? એ ડિવાઇસ છે, એક પ્રકારનું રેફરન્સ ઇક્વિપમેન્ટ છે જેના ઉપર તમે મૂકીને શું કરી શકો છો? મેજરમેન્ટ કરી શકો છો. એન્ડ ધેટ વિલ એન્શ્યોર કે તમે જે પણ મેજર કરો છો એ સાચું આવે છે. તમને એમ થાય કે આપણે ઘરની જે ફ્લોરિંગ છે એના ઉપર મૂકીને કરી દઈએ તો ના ચાલે, એમાં ઢાળ હોય છે. ઢાળ હોય એટલે શું થાય કે બે જે વર્કપીસ મૂકેલો છે અને જે મેજરિંગ ડિવાઇસ છે બે વચ્ચે અંતર હોય, તો અંતર હોય તો ડિસ્ટન્સ વચ્ચે સ્લોપ પડે તો તમારું મેજરમેન્ટ શું આવે? ખોટું આવે. હું એને આ રીતે સમજાવું કે માની લો કે આ હાઇટ ગેજ આ રીતનું છે, રાઈટ? તમે વર્કપીસ અહીંયા મૂક્યો છે. હવે આ ત્રાંસુ છે, હકીકતમાં આપણે સ્ટ્રેટ જોઈએ. હવે ત્રાંસુ હોય તો રીડિંગ શું આવે? ખોટું જ આવે. તો આ ગેપ હંમેશા રહેવાનું જ છે, રાઈટ? ટ્રાયંગલ શેપ ડેવલપ થાય. સો ધીસ ઇઝ નોટ એક્સેપ્ટેબલ. ધેટ્સ વાય યુ હેવ ટુ યુઝ સરફેસ પ્લેટ, રાઈટ? તો જે સરફેસ પ્લેટ છે એ સ્ટ્રેટ છે કે ફ્લેટ, નહીં, તો ટેસ્ટ કેવી રીતે કરવામાં આવે કે ગ્રેનાઇટનો પથ્થર શું કરવાનો છે? સ્મૂથ કરવામાં આવે છે ફેક્ટરીમાં. એ કર્યા પછી સ્ટ્રેટેજ વાપરવામાં આવે. સ્ટ્રેટેજ એટલે શું? એક એવું પ્રકારનું લંબચોરસ સ્ટ્રેટ બાર હોય છે, આ રીતની આપણી લેબમાં છે, આવી જોયું, રાઈટ? સો એને તમે મૂકો, આના ઉપર મૂકી દો આ રીતે, અને વચ્ચે નીચે શું કરવાનું? જેમ શેવિંગની બ્લેડ આવે છે તો એવા પ્રકારનું શું આવે છે? ગેજ આવે છે, પતલી પટ્ટી આવે મેટલની, જેની જાડાઈ જનરલી કેવી હોય છે? 0.03 થી 0.6 mm. એનાથી બી નાની આવે છે. પણ જો સરફેસ પ્લેટની ફ્લેટનેસ સ્ટેટ કરવી હોય તો શું કરવું પડે? ચેક કરવી હોય તો 0.03 0.06 mm ની ફિલર ગેજ શું કરવામાં આવે છે? સ્ટ્રેટેજ અને સરફેસ પ્લેટ વચ્ચે ઇન્સર્ટ કરવા પ્રયત્ન કરવામાં આવે. જો એ ન જાય તો એમ કહી શકાય કે સરફેસ પ્લેટ ઓકે છે. જો જતી રહે તો એમ કહી શકાય ફ્લેટનેસ બરાબર છે નહીં. તો જનરલી ધી સરફેસ જો આ પાસ ના થાય તો એ સરફેસ પ્લેટને ફરીથી પાછું શું કરવામાં આવે છે? સ્મૂથ કરવામાં આવે છે. This is the end of our first chapter. In chapter number 2, we are going to learn about linear and angular measurements, right? મેં પહેલા પણ તમને સમજાવ્યું છે કે before we learn any chapter, you must have a clear cut understanding about the title. કે title શું કહેવા માંગે છે? Linear મતલબ લંબાઈ, લેન્થ, ઓકે? જે પણ તમે માપશો એને તમે મિલીમીટરમાં દર્શાવશો, સેન્ટીમીટરમાં કે મીટરમાં, ડિપેન્ડ્સ ઓન ધી એકચ્યુઅલ વેલ્યુ ઓફ અ મેજર્ડ વેલ્યુ. અહીંયા આપણે લિનિયર મેઝરમેન્ટ કરવાનું છે અને એંગ્યુલર મેઝરમેન્ટ પણ કરવાનું છે. એંગ્યુલર એટલે ખૂણો. ખૂણો આપણને ખબર છે ભાઈ ડિગ્રીમાં હોય, મિનિટમાં હોય, સેકન્ડમાં હોય, રાઈટ? સો
In this chapter, we are going to learn precise measuring devices which are used as a linear measuring devices and also as a angular measuring devices. તો આ ચેપ્ટરની અંદર આપણે ડિસ્ટન્સ છે માપીશું અને એંગલ પણ માપીશું, પણ આપણે સીધું ધારો કે 1 mm 5 mm 3 એવું નથી માપવાનું. વી હેવ ટુ મેઝર વિથ ધીસ પ્રિસાઇઝ મેઝરિંગ ડિવાઇસીસ, રાઈટ, કે જેમાં 1 મિલીમીટરના પણ 50માં ભાગ જેટલું કે 100માં ભાગ જેટલું આપણે શું કરવાનું છે, મેઝર કરવાનું છે. આપણને એટલી ખબર છે કે એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં સબ્જેક્ટમાં આપણે એંગલ દોરેલો છે, 45નો એંગલ દોરેલો, રાઈટ. તો 45નો એંગલ જે કોણ માપક સુધી આપણે સીધો જોઈ શકીએ, 45 છે, 40 છે, 35 છે, બધું વાંચી શકાય છે. પણ હું તમને કહું 45 ડિગ્રી 36 મિનિટ અને 42 સેકન્ડ, તો તમે કહેશો ભાઈ આ શું આવ્યું? આ ડિગ્રી તો ખબર હતી પણ આનું તો કંઈ ખબર જ ના પડે. સો એમ કહી શકાય કે ભાઈ 1 ડિગ્રી કરતાં પણ નાનો એંગલ માપવો હોય, દેટ્સ બીકમ ધ પ્રિસિઝન. તો એ વખતે આપણે પ્રિસાઇઝ એંગ્યુલર મેઝરિંગ ડિવાઇસનું સ્ટડી કરવો પડે. તો આ ચેપ્ટરની અંદર આપણે આ બધા ડિવાઇસીસ સ્ટડી કરવાના છે, એની લિસ્ટ કાઉન્ટ શું છે, એને કેવી રીતે યુઝ કરવું, કઈ કન્ડિશનમાં કયું ડિવાઇસ વાપરવું, કારણ કે બધાનું તમને એવું લાગશે કે બધા ડિસ્ટન્સ જ માપે છે, તો પછી વર્નિયર ક્યારે વાપરવાનું, હાઇટ ગેજ ક્યારે વાપરવાનું, માઇક્રોમીટર ક્યારે વાપરવાનું, એ બધા પ્રશ્નો થવા જોઈએ, રાઈટ. કારણ કે બીકોઝ બેઝડ ઓન ધ રિક્વાયરમેન્ટ કે ભાઈ કેટલું પ્રિસાઇઝ તમારે વેલ્યુ માપવી છે, એના આધારે તમારે શું કરવું પડશે, આ બધા ડિવાઇસનું સિલેક્શન કરવું પડે. નાઉ વોટ ઇઝ પ્રિન્સિપલ ઓફ મેજરમેન્ટ? એક સિમ્પલ પ્રશ્ન છે કે ભાઈ મેજર શબ્દ આવે છે વારે ઘડી, તો મેજરમેન્ટનો કન્સેપ્ટ શું છે અને વાય વી નીડ, કેમ માપવું પડે? સિમ્પલ કે ઇટ ઇઝ એસેન્શિયલ એક્ટિવિટી ટુ ડેવલપ ન્યૂ ડિવાઇસીસ ઓર ટેકનોલોજી. કંઈ પણ આપણે બનાવવું હોય, માની લો કે મારે એવો કંઈક પ્રોગ્રામ બનાવવો છે કે જેનાથી એક કામ સરળ થઈ જાય, તો તમે જ્યારે એને ટ્રાયલ લેશો, ટ્રાયલ એટલે એક પ્રકારનું ટેસ્ટ જ છે, એક મેઝરમેન્ટ એક્ટિવિટી છે. તમને ખબર પડશે કે તમારું કામ કયા લેવલે પહોંચ્યું છે, બરાબર છે કે નહીં, સુધારાની જરૂર છે કે નહીં. સો ઇટ્સ ઇનડાયરેક્ટલી મેઝરમેન્ટ ઇઝ ગોઈંગ ઓન. તમે સવારે ઉઠો છો તો બ્રશ ઉપર શું કરો છો, ટૂથપેસ્ટ લગાવો છો, તો ટૂથપેસ્ટ કેટલી લગાવો છો? આટલી જ લગાવો છો. નજરથી તમે આંખોથી જોઈ જ રહ્યા છો કે ભાઈ આટલી આવી ગઈ, હવે ઉભા રહી જાઓ. સો ઇનડાયરેક્ટલી આર ડુઈંગ સમ મેઝરમેન્ટ. સો મેઝરમેન્ટ ઇઝ યુઝ ટુ એસેસ ધ ઓર વેરીફાઈ ધ પ્રોડક્ટ ડાયમેન્શન્સ, કે ભાઈ એનો સાઇઝ, શેપ, કલર બરાબર બને છે કે નહીં, અથવા તો છે કે નહીં. ઇટ ઇઝ ઓલ્સો હેલ્પ અસ ટુ ઇમ્પ્રુવ ધ પ્રોડક્ટ ક્વોલિટી. પ્રોડક્ટ ક્વોલિટી ઇમ્પ્રુવ કરવી હોય તો જે પણ પ્રોબ્લેમ કસ્ટમરને પડી રહ્યા છે કે ભાઈ એ કહે છે ભાઈ આનું ડાયમેન્શન વધારે છે, આ મને નડે છે અથવા વાગે છે, રાઈટ, આ બરાબર સ્વિચ બરાબર દબાતી નથી. ધીઝ આર ધ ફીડબેક્સ. બેઝડ ઓન ધોઝ ડેટા વી આર ગોઈંગ ટુ મેઝર ઇટ. ખરેખર એ કહે છે સાચું છે કે નહીં. સો ધેટ વે વી કેન simply improve the product and hence its quality. It is also used to control the processes based on measured quantity. For example, આપણે વાત કરીએ nuclear power plant. This is something today is fully automatic. Humans are there. They are there to read, to monitor the information, right? કે જે પ્રોસેસ થઈ રહી છે, પાણીની સ્ટીમ બની રહી છે, તો સ્ટીમનું ટેમ્પરેચર કેટલું છે, કેટલી ક્વોન્ટિટીમાં બની રહ્યું છે, પછી જે અણુભઠ્ઠી છે, રિએક્ટર છે, એનું ટેમ્પરેચર અત્યારે કેટલું છે, આ બધું જ મોનિટર થાય છે કોન્સ્ટન્ટલી. જો અચાનક વધી જાય તો ઓટોમેટિક સિસ્ટમ હોય છે ત્યાં શું કરે કે ઠંડા પાણીનો ફ્લો વધારી દે. સો ધીસ થિંગ આર કોન્સ્ટન્ટલી બીંગ મોનિટર ટુ કંટ્રોલ ધ પ્રોસેસ. સો મેઝરમેન્ટ ઇઝ very important, right, without which you cannot control the. They are also used to develop new measuring instruments. બની શકે કે ભાઈ તમારે એવું જરૂર પડે કે ભાઈ આ જે લેન્થ માપું છું એમાં મને હજી પ્રિસિઝન નથી મળતું, અથવા મારે બીજી કોઈ ટેકનોલોજી અથવા મેથડ ડેવલપ કરવી છે, તો એક્ઝિસ્ટિંગ તમને ખબર હોય તો એના ઉપરથી તમે નવી વેરાયટી અથવા નવી ટેકનિક શું કરી શકો, ડેવલપ કરી શકો છો. સો હિયર measurement of length we are going to learn. Measurement of length, angle, temperature, pressure, surface roughness. As an engineer, mechanical engineer, you will come across these things. કે તમે લંબાઈ માપશો, ખૂણો પણ માપશો, જરૂર પડશે તો ટેમ્પરેચર પણ મેજર કરવું પડે, પ્રેશર પણ કરવું પડે. તમે તમારી કારની અંદર હવા પૂરવા જાઓ છો તો તે જે પેટ્રોલ પંપ ઉપર પેલો હવા પૂરતો હોય, તમે નજર ત્યાં હોય છે કે ભાઈ 35 થઈ ગઈ, અથવા જે હવા પૂરવાવાળો પોતે પણ ચેક કરે છે, નાના ડિવાઇસ લઈને આવે છે અને ટાયરમાં ટચ કરીને ચેક કરે છે કે પ્રેશર આટલું છે, પછી એ હવા પૂરે છે અને વેલ્યુ આવી જાય એટલે પછી એ બંધ કરી દેશે. સો ઇટ ઇઝ સિમ્પલી મેઝરમેન્ટ્સ ઓફ પ્રેશર યુઝિંગ ડિવાઇસીસ, રાઈટ. ઇફ યુ ડુ ધ મેઝરમેન્ટ, ઇટ ઇઝ કોલ્ડ પ્રોસેસ ઓફ મેઝરમેન્ટ. તો એમાં થાય છે શું કે તમે મેઝર કર્યું, પછી એમાં શું હોય, રેફરન્સ હોય અને કમ્પેરેટર. સિમ્પલ એક્ઝામ્પલ લઈએ કે ભાઈ હું મારી પાસે ચોરસ પ્લેટ છે, હવે મારે એની શું કરવી છે, જાડાઈ માપવી છે. તો જાડાઈ એટલે કે થિકનેસ આપણું શું છે, મેઝરમેન્ટ છે. માની લે કે 1.5 mm આવી, પણ એ 1.5 mm માપવા માટે મેં શું કર્યું, વર્નિયર કેલિપરનો ઉપયોગ કર્યો. તો વર્નિયર કેલિપરનો જે સ્કેલ છે જેના ઉપર કાપા પાડ્યા છે એ શું છે, આપણો રેફરન્સ છે. મેઝરિંગ શું કરી રહ્યા છે, થિકનેસ. અને કમ્પેરેટર કોણ છે, આપણે પોતે. માણસ વર્નિયર કેલિપર યુઝ કરે છે અને નક્કી કરે છે કે આટલું રીડિંગ આવ્યું, રાઈટ. સો ઇટ કમ્પેર્સ
તે ગ્રેજ્યુએશન છે, કાપા છે, એ જાડાઈ સાથે એને કમ્પેર કરે છે. તો આ જે ત્રણ વસ્તુ એક સાથે થાય છે, મેજર કરવાની છે એ ખબર છે, રેફરન્સ હોય છે અને કમ્પેરિંગ કરવું પડે. આ ત્રણ એક એક્ટિવિટી છે, ત્યારે શું થાય, મેઝરમેન્ટની પ્રોસેસ પૂરી થાય. આપણે આ ચેપ્ટરની અંદર લિનિયર મેઝરમેન્ટ કરવાનું છે અને એંગ્યુલર મેઝરમેન્ટ કરવાનું છે. સો વોટ ઇઝ લિનિયર મેઝરમેન્ટ and what is angular measurements? It is, if I talk about linear measurement, it is a measurement of lengths. Length એટલે લંબાઈ. હવે લંબાઈ, diameter, height and thickness, all these are called linear measurements. આ દરેકનો યુનિટ શું છે, મિલીમીટર. ઊંચાઈ હોય તો પણ તમે એને મિલીમીટરમાં કહેશો, પહોળાઈ હશે, ડાયામીટર હશે, રેડિયસ હશે, whatever. Everything is expressed by these linear units, right? That's why it is referred as linear measurements. Okay. Now, in angular measurements, we are going to measure simply angles. Why they are important? આપણે કેમ મેઝર કરવું પડે છે? Let's see. These are the examples. મેં અહીંયા એક્ઝામ્પલ આપેલા છે કે 21.012 મિલીમીટર અને અહીંયા છે 19.75. તો એમ કહી શકાય ભાઈ 21 મિલીમીટર તો નોર્મલ સ્કેલ ઉપર તમે યુઝ કરી શકશો, માપી શકશો, પણ વોટ અબાઉટ ધીસ ડિજિટ .012? તો 3 ડિજિટની શું છે, પ્રિસિઝન લેવલ છે, તો એ નોર્મલ સ્કેલથી માપી શકાય નહીં. વી નીડ સમ પ્રિસાઇઝ મેઝરિંગ ડિવાઇસીસ, રાઈટ? So in industries, there are components whose dimensions are beyond normal 1 mm. 1 mm કરતા પણ નાનું હોવું જરૂરી છે, તો જ એ વ્યવસ્થિત રીતે કામ કરી શકે. તો એનો મતલબ એવો થયો કે આપણે 1 mm કરતા પણ નાનું માપવાનું થશે. ફોર એક્ઝામ્પલ, બોલ બેરિંગ. તો બોલ બેરિંગ એ પોતે ક્લાસિક એક્ઝામ્પલ છે કે એના જે બોલનો ડાયમેન્શન છે, ઇનર રિંગ છે, આઉટર રેસ છે, એ બધાનું જે ડાયમેન્શન છે બહુ પ્રિસાઇઝ છે. એ કોઈ રાઉન્ડ ફિગરમાં ના હોય, એમ ના બોલી શકાય, 10 mm ના હોય, ઇટ શુડ બી ગોઈંગ ટુ બી સમથિંગ લાઈક ધીસ. સો જે પાછળના જે ડોટ પછીના 3 આંકડા છે, પ્રિસાઇઝ કહેવાય, રાઈટ? પ્રિસિઝન છે, 1/100, 1/1000, રાઈટ? તો 1 મિલીમીટર પણ જ્યારે નાનું માપવાનું થાય ત્યારે પ્રિસાઇઝ મેઝરિંગ ડિવાઇસીસ યુઝ કરવા પડે. તો આપણે લિનિયર મેઝરમેન્ટની અંદર આપણે એ જ શીખવાનું છે. એંગલ્સ આર વેરી નેસેસરી ફોર ઇન્ટરચેન્જેબલ પાર્ટ્સ, રાઈટ? ફોર એક્ઝામ્પલ, નેવિગેશન ઓફ શિપ્સ, એરોપ્લેન્સ. તમે ઘણી મિલિટરી મૂવી જોઈ હશે તો એ લોકો બોલે છે, ડિગ્રી બોલતા હોય છે કે ભાઈ 23 ડિગ્રી ઈસ્ટ. તો એ શું બતાવે છે, લોકેશન બતાવશે. અક્ષાંશ રેખાંશનું શું બતાવે, લોકેશન બતાવે. એના ઉપરથી ખબર પડે કે એ ક્યાં છે, રાઈટ? સો વિધાઉટ ધીસ યુ કેન નોટ સે એનીથિંગ. So measurement of angle is very important. In our case, as a being mechanical engineer, we have to measure angles not only in simply complete number. ડિગ્રી પછી શું આવશે, મિનિટ આવશે અને પછી સેકન્ડ આવશે. જેમ 1 કલાકમાં શું હોય, નાનામાં નાનું એકમ કેવો હોય, 1 સેકન્ડ, રાઈટ? જ્યારે 60 સેકન્ડ થાય તો શું થાય, 1 મિનિટ થાય. ઇટ બીકમ ધ 1 મિનિટ. અને જ્યારે 60 મિનિટ થાય તો શું થાય, આપણને ખબર છે 1 કલાક થાય. સો વી નો ધીસ રિલેશન. તો સેમ રિલેશન ઇઝ ઇક્વલી એપ્લાઇડ ઓવર હિયર. કે જ્યારે 60 સેકન્ડ થશે ત્યારે 1 મિનિટ બદલાશે અને 60 મિનિટ થશે તો 1 ડિગ્રી ચેન્જ થશે. તો સમજો કે 1 ડિગ્રીમાં કેટલા બધા ભાગ આવેલા છે, તો એંગલના કેટલા બધા ભાગ. તો આપણે નાનામાં નાનો ભાગ માપવો હવે 5 ડિગ્રી સુધી અથવા 5 મિનિટ સુધી માપવો છે, 2 મિનિટ સુધી માપવો છે, તો માપી શકાય છે. એવા મેઝરિંગ ડિવાઇસ અવેલેબલ છે, રાઈટ? સો ઇટ્સ અ નીડ ઓફ ઇન્ડસ્ટ્રી, નીડ્સ ઓફ કોમ્પોનન્ટ. વેન વી સે મેઝરિંગ, દેર ગોઈંગ ટુ બી સમ સિસ્ટમ. આપણે એક ઉદાહરણ લઈએ. લેટ્સ સે આઈ વોન્ટ ટુ મેઝર માય બોડી ટેમ્પરેચર. મને તાવ આવે છે, થર્મોમીટરમાંથી શું કરું છું, મેઝર કરું છું. તો મેઝરિંગ સિસ્ટમમાં આટલી 5 વસ્તુ હંમેશા ઇન્વોલ્વ હોય છે. ફોર એક્ઝામ્પલ, ફર્સ્ટ ઇઝ સ્ટાન્ડર્ડ, સેકન્ડ ઇઝ વર્કપીસ, ઇન્સ્ટ્રુમેન્ટ, પર્સન અને એન્વાયરમેન્ટ. ધીસ સિમ્પલ કેસ, ધીસ ઇઝ બેઝિકલી એ સોશિયલ કેસ, રાઈટ? તો સ્ટાન્ડર્ડ શું છે, તો ભાઈ આ જે પોતે જે થર્મોમીટર યુઝ કર્યો છે એનો જે સ્કેલ છે, 1 ડિગ્રી 2 ડિગ્રી, એ શું છે, ડિગ્રીમાં છે અથવા કેલ્વિનમાં છે. તો એ આપણું સ્ટાન્ડર્ડ થયું. ટેમ્પરેચર મેજર કરવાનું શું થયું, સ્ટાન્ડર્ડ થયું. વર્કપીસ કોણ છે અહીંયા, તો આપણે માણસ પોતે, એનું આપણે શું કરીએ છીએ, બોડી ટેમ્પરેચર માપીએ છીએ. ઇન્સ્ટ્રુમેન્ટ શું છે, તો કે થર્મોમીટર પોતે શું છે, ઇન્સ્ટ્રુમેન્ટ છે. પર્સન એટલે કે જે માપી રહ્યો છે, બીજો માણસ શું કરતો હશે, મોઢામાં એને ઇન્સર્ટ કરશે થર્મોમીટર અને એ જોવા પ્રયત્ન કરશે, રાઈટ? તો એની જોડે હશે ડોક્ટર પણ હોઈ શકે, નર્સ પણ હોઈ શકે, તો એ પર્સન છે. એન્વાયરમેન્ટની વાત કરીએ તો જે રૂમમાં એ બેઠેલો છે, હોસ્પિટલમાં છે કે ઘરે છે, એ એન્વાયરમેન્ટ છે. સો ઇન્ડસ્ટ્રીની અંદર આ 5 વસ્તુ હંમેશા ઇન્વોલ્વ હોય છે મેઝરિંગ સિસ્ટમની અંદર, રાઈટ? ઓલવેઝ અ સ્ટાન્ડર્ડ, વેધર યુ આર મેઝરિંગ ટેમ્પરેચર, પ્રેશર ઓર લેન્થ. લેન્થ હોય તો લેન્થનું સ્ટાન્ડર્ડ હોય. હવે આનું શું ઇમ્પોર્ટન્સ છે, દે આર અફેક્ટિંગ ધ મેઝરિંગ સિસ્ટમ. સ્ટાન્ડર્ડ તમે જો ખોટું ચૂઝ કરશો તો યુ એન્ડ અપ વિથ ધ રોંગ રીડિંગ. વર્કપીસ છે એ વુડ હોઈ શકે, મેટલ હોઈ શકે, ઇવન લિક્વિડ પણ હોઈ શકે. જો લિક્વિડને તમારે મેઝર કરવું હોય તો ઇટ કેન બી ઓનલી મેઝર્ડ 2 વે. એનું ટેમ્પરેચર માપી શકો છો, એનું વોલ્યુમ માપી શકો છો અથવા એનું પ્રેશર માપી શકો છો.
અથવા એનો ફ્લો માપી શકો. તો આ 4 પોસિબિલિટી છે, રાઈટ. પણ તમારી પાસે ધારો કે મેટલનો ટુકડો છે તો એનું તમે શું માપી શકો છો? વેઇટ માપી શકો છો, રાઈટ. એના ડાયમેન્શન માપી શકો છો અથવા એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ 3 પોસિબિલિટી છે. So it's also affected by the workpiece. Same way instrument. જો ઇન્સ્ટ્રુમેન્ટ ફોર એક્ઝામ્પલ વર્નિયર કેલિપર છે તો એ પ્રિસાઇઝ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એની ડિસ્કાઉન્ટ કેટલી છે આ બધી માપવાવાળો માણસ છે એને ખબર હોવી જોઈએ. જો એને ખબર નહીં હોય તો એ જે ખોટું યુઝ કરશે. થર્મોમીટરની જગ્યાએ ધારો કોઈ બીજું કોઈ ડિવાઇસ લઈને આવે કે ટેમ્પરેચર માપી, થર્મોકપલ મોઢામાં ઇન્સર્ટ કરી, તો થર્મોકપલ ઇઝ નોટ રેકમેન્ડેડ ટુ મેજર ધ બોડી ટેમ્પરેચર. તો ધીસ વે યુ હેવ ટુ હેવ કમ્પ્લીટ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ વેરિયસ ડિવાઇસીસ. ટેમ્પરેચર માપવા માટે ઘણા બધા ડિવાઇસીસ હોય, પ્રેશર માપવા માટે પણ ઘણા અલગ અલગ પ્રકારના ડિવાઇસીસ છે, ઇન્સ્ટ્રુમેન્ટ છે. તો કયું ક્યારે વાપરવું એનું નોલેજ હોવું જરૂરી છે. અને જે પર્સન માપી રહ્યો છે એ પર્સનને પણ પ્રોસેસ વિશે ખબર હોવી જોઈએ કે હું પોતે પ્રેશર માપી રહ્યો છું, લેન્થ માપી રહ્યો છું કે શું માપી રહ્યો છે. He must have a complete understanding of measuring process and the devices and its discount. Same way, environment is also affecting the measurement system. તમે શિયાળામાં માપતા હોય, ઉનાળામાં માપો છો, ઇફ ઇટ ઇઝ લેન્થ then going to be some changes, right? તો આપણને ખબર છે ભાઈ ઉનાળામાં ગાડીનું ટેમ્પરેચર, રોડનું ટેમ્પરેચર વધારે હોય તો ઘણીવાર ટાયર શું થાય? બ્લોન આઉટ થઈ જાય, ફાટી જાય છે. કેમ કે ગરમીના કારણે હવા શું થાય? એક્સપાન્ડ થાય. આપણને ખબર છે કે ભાઈ પીવી બરાબર એમઆરટી રો પ્રમાણે, રાઈટ, રૂલ પ્રમાણે કે ભાઈ ટેમ્પરેચર વધે અને વોલ્યુમ તો કેવું છે? ફિક્સ છે. ટાયરની જે ટ્યુબ છે ડાયામીટર ફિક્સ છે અને ગરમી જે વાતાવરણના કારણે રોડ ગરમ થયો એટલે એ એન્ટર થયા જ કરે હવા. તો શું થાય? વોલ્યુમ ફિક્સ હોય તો પ્રેશર ઓટોમેટિકલી વધતું જશે, કારણ કે લેફ્ટ અને રાઈટ સાઈડ સરખી થવી જોઈએ. તો જ્યારે બિયોન્ડ સર્ટન લિમિટ થશે તો ટાયર શું થશે? ફાટી જાય છે, રાઈટ. સો ધીસ ઇઝ ધ ઇફેક્ટ ઓફ એન્વાયરમેન્ટ. સો યુ મસ્ટ કન્સિડર ઇટ. ઇન linear measurements we are going to measure the length, diameter, height and thickness. કન્સેપ્ટ સિમ્પલ છે કે લિનિયર એટલે કે જેને લંબાઈના એકમ દ્વારા દર્શાવી શકાય એવું માપ અથવા એવી મેઝરમેન્ટ્સ. નાઉ ઇન linear measurements we have two types of standard. One is line standard and end standard. તો નોર્મલ સ્કેલ છે આપણી જેના ઉપર કાપા પડેલા છે એ એની ઇન્સ્ટ્રુમેન્ટ. ફિઝિક્સ સબ્જેક્ટમાં તમે ભણ્યા છો વર્નિયર કેલિપર, માઇક્રોમીટર, તો દરેક ઉપર શું છે? કાપા છે, રાઈટ. તેમ કહી શકાય દે આર સિમ્પલી અ લેન્થ સ્ટાન્ડર્ડ, રાઈટ. તો એકમાં લાઈન છે કે બે લાઈનો વચ્ચેનું તમે અંતર માપો છો, તો સ્કેલ છે, વર્નિયર જે કેલિપર છે એ લાઈન સ્ટાન્ડર્ડ છે, જ્યારે માઇક્રોમીટર શું છે? એન્ડ સ્ટાન્ડર્ડ છે. જો તમને સ્લિપ ગેજ કદાચ જોયા હોય તો ન જોયો, ડઝન્ટ મેટર. સ્લિપ ગેજ પણ શું છે? એ પણ શું છે? એન્ડ સ્ટાન્ડર્ડ છે. These all devices are going to give you simple length. Length તમને માપીને આપશે. Okay. Now there are two types of devices, direct અને indirect, right? Linear measuring devices બરાબર છે પણ એમાં એના શું બે ક્લાસિફિકેશન છે. ડાયરેક્ટ એટલે કે સીધે તમે માપી શકો, રાઈટ. ડાયરેક્ટમાં પણ બે ભાગ છે, ક્લાસિફિકેશન છે, ગ્રેજ્યુએટેડ એન્ડ નોન ગ્રેજ્યુએટેડ. ગ્રેજ્યુએટેડ એટલે કાપાવાળા, રાઈટ, અને કાપા વગરના. તો કાપાવાળા વાત કરીએ તો રૂલર કે સ્કેલની કે ફૂટપટ્ટી, પછી વર્નિયર કેલિપર છે, વર્નિયર હાઇટ ગેજ છે, રાઈટ. દેન વર્નિયર ડેપ્થ ગેજ છે, ડાયલ ઇન્ડિકેટર છે, માઇક્રોમીટર કે જેના ઉપર કાપા છે અને કાંટો ફરે છે અને તમે માપી શકો છો અને સીધું જ રીડિંગ મળે છે, કોઈ જગ્યાએ ગણતરી કરવી પડતી નથી, રાઈટ. ઇટ્સ ઓલ કોલ ગ્રેજ્યુએટેડ ડિવાઇસીસ એન્ડ બિલોંગ્સ ટુ ડાયરેક્ટ કેટેગરી. હવે ડાયરેક્ટમાં નોન ગ્રેજ્યુએટેડની વાત કરીએ તો કેલિપર આવે છે, ટ્રેબલ આવે, ટેલિસ્કોપિક ગેજ આવે, સ્લિપ ગેજ આવે, જેના ઉપર કોઈ કાપા નથી હોતા પણ એનું જે માપ આવે છે એ માપ આપણે બીજા મેજરિંગ ડિવાઇસ જોડે કમ્પેર કરીએ છીએ ને પછી આપણને એનું રીડિંગ મળે છે, રાઈટ. તો એના પર કાપા નથી. કેલિપર કેવું હોય? જો હું દોરું તો કદાચ તમને જો વર્કશોપમાં જોવા મળ્યું તો આવું હોય, રાઈટ. તો અહીંથી તમે આપણે પરિકર કહી શકાય. આ એક પ્રકારનું પરિકરનું શું છે? વર્ઝન છે. પણ અહીંયા એક વર્કશોપમાં વપરાય છે અને આ રીતે વાળેલું છે, જેનાથી અમે શું કરીશું કે ડાયમેન્શન શું કરી શકો છો? મેજર કરી શકો. તો પહેલા કેલિપરમાં શું કરવાનું? ડાયમેન્શન ફિક્સ કરી દેવાના સ્કેલની મદદથી, અને લેથ મશીન ઉપર ટર્નિંગ થતું હોય તો આને શું કરવાનું? સ્નેપિંગ કરવાનું, એને ટ્રાય કરવાનું કે ભાઈ રાઉન્ડ બાર ઉપર તમે એને લઈ જાઓ અને એને ખબર પડે તો ભાઈ એક ડાયમેન્શન બન્યું કે નહીં. સો કેલિપર ઇઝ વાઇડલી યુઝ ટુ માર્ક આઉટ ટુ મેજર ધ dimensions, right? But they are called non-graduated, એટલે કે એના ઉપર કાપા નથી હોતા પણ તમે એને માપી શકો છો. હવે ઇનડાયરેક્ટ મેજરિંગ ડિવાઇસની વાત કરીએ કે જેની અંદર શું હોય છે? ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવાનો હોતો નથી વર્કપીસ જોડે પણ માપી શકાય છે, રાઈટ. વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ધોઝ થિંગ્સ લેટર ઓન. ફર્ધર ધારો કે ક્લાસિફિકેશન કરીએ કે લિનિયર મેજરિંગ ડિવાઇસીસનું, તો એ પ્રિસાઇઝ હોઈ શકે અને નોન પ્રિસાઇઝ. પ્રિસાઇઝનો મતલબ શું કરવાનું સમજી જાઓ કે 1 મિલીમીટર કરતાં પણ જો નાનું મારે માપવું હોય, જેટલા પણ પાછળ ડોટ તમે વધારશો, ડોટ પછીના આંકડા, તો એમ કહી શકાય કે ભાઈ એનું પ્રિસિઝન લેવલ કેવું છે? વધારે છે.
આ કોના ઉપર ડિપેન્ડ કરે છે કે કોમ્પોનન્ટ કેવો બનાવવાનો છે અને એનું કામગીરી કેવી છે એના ઉપર ડિપેન્ડ કરશે, રાઈટ. તો પ્રિસિઝન મેજરિંગ ડિવાઇસ કયા કયા છે? તો વર્નિયર ઇન્સ્ટ્રુમેન્ટ છે, તો એની લિસ્ટ કાઉન્ટ કેટલી છે? 0.02 મિલીમીટર. તો એમ કહી શકાય કે 1 મિલીમીટરનું 50માં ભાગ સુધી આ માપી આપે છે આપણને, રાઈટ. તો આ પ્રિસિઝન લેવલ કહેવાય. માઇક્રોમીટરની વાત કરીએ તો એ 1 મિલીમીટરના 100માં ભાગ જેટલું શું કરી આપશે? આપણને લંબાઈ માપી દેશે, રાઈટ. એવી રીતે ડાયલ ઇન્ડિકેટર પણ આવે છે કે 1 મિલીમીટરના 1000માં ભાગ જેટલો એ આપણને શું કરી આપશે? માપી આપશે. ઓકે, સો 1/1000. સો ધીઝ આર કોલ્ડ પ્રિસિઝન મેજરિંગ ડિવાઇસ. બીજા નોન પ્રિસિઝન મેજરિંગ ડિવાઇસ કેવા છે? સ્ટીલ રૂલ છે, કેલિપર છે. એ શું કરે છે? સિમ્પલ છે, 1 મિલીમીટર, 2 મિલીમીટર, પણ 1.5 ના માપી શકે. સો ધીઝ આર ગોઈંગ ટુ ગીવ યુ ધ કમ્પ્લીટ રાઉન્ડ નંબર્સ, રાઈટ. પ્રિસાઇઝ ના કહી શકાય. આ એક એમ કહેવાય ફિક્સ આંકડા છે. જો લંબાઈ મારી 1.2 mm હશે તો તમે શું કરી શકો? સ્ટીલ રૂલથી ના માપી શકો. તો 0.25 નું શું? It is not going to able to measure this 0.25, right? So they are referred as non-precision measuring devices, right? Now, in linear measuring devices, we are going to study this much linear measuring devices, right? One is vernier caliper, second is height gauge, depth gauge, micrometer, telescopic gauge, dial indicator, and slip gauge.